हेलो एवरीबॉडी, दिस इज़ अविनाश पटेल हियर एंड आई वेलकम यू ऑल टू अविनाश पटेल यूट्यूब चैनल। तो दोस्तों, आज हम लोग GSSB यानी गुजरात गौण सेवा प्रसंगी मंडल द्वारा जो लेबोरेटरी असिस्टेंट का पेपर लिया गया है 4 अप्रैल 2021 को, उसका पेपर सॉल्यूशन देखने वाले हैं। तो दोस्तों, यहाँ पे मैं आप लोग को 1 से लेकर 100 तक के जितने क्वेश्चन है उसका आंसर देने की ट्राई करूँगा, लेकिन मुझे जो क्वेश्चन नहीं आता होगा वो क्वेश्चन मैं यहाँ पे रीड नहीं करूँगा। तो आप लोग को समझ लेना कि इस क्वेश्चन का आंसर नहीं मिला होगा। ओके, तो चले दोस्तों स्टार्ट करते हैं। तो क्वेश्चन नंबर 1 स्टार्ट करते हैं, लेकिन इसकी लैंग्वेज गुजराती है तो मैं गुजराती में इसको रीड करूँगा। प्रश्न नंबर 1, बे प्रवाहीना उत्कलन बिंदु में 18 फेरनहाइट नो तफावत है। जो एक प्रवाही उत्कलन बिंदु 111 डिग्री सेल्सियस हो तो बीजा प्रवाही उत्कलन बिंदु शोधो। तो मित्रों, आनो साचो जवाब से बी, 101 डिग्री सेल्सियस। क्वेश्चन नंबर 2, 2.8 किलोग्राम इथिन नू संपूर्ण दहन करवा ऑक्सीजन नू केटलू वजन जोईशे। तो मित्रों, आनो साचो जवाब से सी, 9.6 किग्रा, राइट। प्रश्न नंबर 3, समानार्थी शब्द जणावो। आदिम, आदिम नू समानार्थी शब्द छे बी, प्रारंभ नू। प्रश्न नंबर 4, नीचेनामांथी कयो क्षार AgNO3 अने मंद H2SO4 साथे सफेद अवक्षेप आपशे, तेमज ज्योत कसोटीमां लीली ज्योत पण आपशे। तो मित्रों, आनो साचो जवाब से बी, BaCl2। प्रश्न नंबर 5, जल स्रोतोनी सफाई अने जाळवणी करवा माटे भारत सरकारे कयो कायदो अमली कर्यो। तो मित्रों, आनो साचो जवाब से बी, द वॉटर प्रिवेंशन एंड कंट्रोल ऑफ पॉल्यूशन एक्ट, राइट, बी साचो जवाब आवशे। प्रश्न नंबर 6, गेल्वानोमीटरनो अवरोध जी छे तेनी रेंज एन गणी करवा संट एस जोड़वामां आवे छे। तो एन इज इक्वल टू, तो एनो साचो जवाब से सी, 1+g/s। प्रश्न नंबर 7, एक समघननुं कद अने सपाटीनुं क्षेत्रफळ समान छे तो तेनी सपाटीनुं क्षेत्रफळ। तो मित्रों, आनो साचो जवाब से बी, 216 एकम। प्रश्न नंबर 8, फिल इन द ब्लैंक, एट दैट टाइम ही ब्लैंक अ नॉवल फॉर 2 मंथ्स। तो मित्रों, आनो साचो जवाब से सी, हैड बीन राइटिंग। प्रश्न नंबर 9, शरीरनो संवेदनशील भाग शब्द समूह माटे एक शब्द आपो। मित्रों, आनो साचो जवाब से डी, मर्मस्थान। प्रश्न नंबर 10, नीचेनामांथी कया प्रकारनी मेमरी ने फक्त वांची शकाय छे। तो आनो साचो जवाब से बी, रोम। प्रश्न नंबर 11, बे समान मूल्यना अने विजाती प्रकारना विद्युतभारो ने एकबीजाथी अमुक अंतरे मुकता लागतुं बळ एफ छे। जो 25% विद्युतभार एक परथी बीजा विद्युतभारने आपवामां आवे तो तेमनी वच्चे लागतुं विद्युतबळ। तो मित्रों, आनो साचो जवाब छे डी, 9/16 × f। प्रश्न नंबर 12, नीचेनामांथी हाइपर टॉनिक द्रावण कयुं छे। तो मित्रों, आनो साचो जवाब छे डी, 0.1 mNa2SO4। प्रश्न नंबर 13, आपेला द्विघात समीकरणना बीज वास्तविक अने समान होय तो के नी किंमत शोधो। मित्रों, आनो साचो जवाब छे ए, 51। प्रश्न नंबर 14, एक पदार्थनुं वजनथी 25% द्रावण बनावा माटे 300 ગ્રામ અને 40% દ્રાવણ બનાવવા માટે 400 ગ્રામ મિશ્ર કરવામાં આવે છે, તો આ દ્રાવણના મિશ્રણમાં રહેલા દ્રાવ્યની વજનથી ટકાવારી કેટલી હશે? તો મિત્રો, આનો સાચો જવાબ છે એ, 33.57, રાઈટ। પ્રશ્ન નંબર 15, બે ટ્રેનની લંબાઈ 185 મીટર અને 215 મીટર છે, તેઓની ઝડપ અનુક્રમે 50 કિલોમીટર પ્રતિ કલાક અને 40 કિલોમીટર પ્રતિ કલાક છે, બંને ટ્રેન વિરુદ્ધ દિશામાં સમાંતર લાઇન પર દોડે છે, તો કેટલા સમયમાં એકબીજાને પસાર કરશે? મિત્રો, આનો સાચો જવાબ છે સી, 16 સેકન્ડ। પ્રશ્ન નંબર 16, નીચેના પૈકી કઈ ધાતુને પેરાફિન વેક્સથી વીંટાળી રાખવામાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે બી, લિથિયમ। પ્રશ્ન નંબર 17, એક તારનો 1 મીટર દીઠ અવરોધ 6 ઓહ્મ છે, આ તારને 12 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળમાં વાળવામાં આવે તો વર્તુળના વ્યાસાંતે આવેલા બે બિંદુઓ વચ્ચે અવરોધ ખાલી જગ્યા મળે છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે બી, 0.36 ઓહ્મ, પાઈ ઓહ્મ, રાઈટ। પ્રશ્ન નંબર 18, સંધિ જોડો અધ વત્તા શેર। તો મિત્રો, આનો સાચો જવાબ શું છે? બી આવશે, અચ્છેર। પ્રશ્ન નંબર 19, આકૃતિમાંના ચોરસના શિરોબિંદુ એ અને ડી તથા બી અને સી વચ્ચે વિદ્યુતભારોની અદલાબદલી કરવામાં આવે તો મધ્ય કેન્દ્ર ઓ આગળ વિદ્યુત ક્ષેત્ર
ई अने विद्युत स्थिति में आणविक पैकी तो आमा साचो जवाब आवशे डी ई बदलाय परंतु ई बदलाशे नहीं। प्रश्न नंबर 20 फिल इन द ब्लैंक्स द टीचर ब्लैंक द स्टूडेंट ब्लैंक ऑन द बेंच एज दे हैड नॉट डन देयर होमवर्क। मित्रांनो साचो जवाब आवशे सी मेड स्टैंड। प्रश्न नंबर 21 1 डिग्री इज इक्वल टू खाली जगह रेडियन। मित्रों आनो साचो जवाब से ए पाई डिवाइडेड बाय 180। प्रश्न नंबर 22 बॉम्ब में वपरात एमोनाल ए सेनु मिश्रण छे तो एनो साचो जवाब आवशे ए एल प्लस एन एच फोर एनओ थ्री। प्रश्न नंबर 23 आपेल शब्द माटे विकल्पमांथी समानार्थी शब्द शोधो। तो मित्रों आनो साचो जवाब से सी आवशे गदर्भनो समानार्थी शब्द। प्रश्न नंबर 24 नो जवाब मळ्यो नथी। प्रश्न नंबर 25 हारीज तालुको गुजरात राज्यना कया जिल्लामां आवेल छे। तो मित्रों आनो साचो जवाब छे डी पाटण। प्रश्न नंबर 26 कार्बाइलेमाइन कसोटीमां खराब अने झेरी वास उद्भववानुं कारण कयुं संयोजन बनावाने लीधे छे। मित्रों आनो साचो जवाब छे डी आइसोसाइनाइड। प्रश्न नंबर 27 पोटेन्शियोमीटरना विद्युत परिपथमां बे विद्युत कोषोने श्रेणीमां एक सहायक स्थितिमां बे विरोधक स्थितिमां जोड़ता तटस्थ बिंदुओ अनुक्रमे 6 मीटर अने 2 मीटर अंतर मळे छे तो विद्युत कोषना ईएमएफनो गुणोत्तर खाली जगह छे। मित्रों आनो साचो जवाब आवशे सी 2:1। प्रश्न नंबर 28 नीचे आपेल तळपदा शब्दनुं शिष्ट रूप विकल्पमांथी शोधो। तो मित्रों आनो साचो जवाब हाव छे तो हावनो साचो जवाब छे बी हास। प्रश्न नंबर 29 10⁻³ केजी द्रव्यमान धरावता बे गोळાઓને એક જ દડ આધાર પરથી 0.5 mm લંબાઈની સિલ્કની દોરી વડે લટકાવેલ છે બંને ગોળાઓને સમાન વિદ્યુતભારિત કરતાં તેઓ એકબીજાને 0.2 મીટર અંતરે આકર્ષે છે અપાકર્ષે છે તો દરેક ગોળા પરનો વિદ્યુતભાર। તો મિત્રો આનો સાચો જવાબ આવશે સી 9.43 × 10⁻¹ સી। પ્રશ્ન નંબર 30 કોવા રાજ્યના નવનિયુક્ત મુખ્યમંત્રીનું નામ જણાવો। તો મિત્રો આનો સાચો જવાબ છે બી પ્રમોદ સાવંત। પ્રશ્ન નંબર 31 પૃથ્વીના વ્યાસાંતે આવેલા સ્થળેથી એકી સાથે ચંદ્રનું અવલોકન કરવામાં આવે છે તો બે અવલોકન દિશાઓ વચ્ચે આંતર તો કોણ 54 છે। જો પૃથ્વીની ત્રિજ્યા 6.4 × 10⁶ મીટર લેવામાં આવે તો પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર શોધો। તો મિત્રો આનો સાચો જવાબ આવશે એ 8.153 × 10⁸ મીટર। પ્રશ્ન નંબર 32 18 mL પાણીમાં રહેલા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા ગણો। તો મિત્રો આનો સાચો જવાબ આવશે બી 6.02 × 10⁴। પ્રશ્ન નંબર 33 કમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરશો। તો મિત્રો આનો સાચો જવાબ આવશે એ કંટ્રોલ અલ્ટર ડિલીટ રાઈટ એ સાચો જવાબ છે। પ્રશ્ન નંબર 34 જ્યારે KMnO4ના દ્રાવણને ઓક્ઝેલિક એસિડના દ્રાવણમાં ઉમેરતા શરૂઆતમાં તેનો રંગ ધીમે ધીમે દૂર થાય છે પરંતુ થોડા સમય પછી ત્વરિત રંગ દૂર થાય છે કારણ કે આનો જવાબ આવશે સી MnO4- પ્રક્રિયાને ઉદ્દીપિત કરે છે। પ્રશ્ન નંબર 35 ફાઇન્ડ એબસ્ટ્રેક્ટ નાઉન ઓફ ધ ફોલોઈંગ વર્ડ ફ્રોમ ધ ઓપ્શન ગીવન સ્ટીલનું છે બી આવશે સાચો જવાબ સ્ટીલ્થ। પ્રશ્ન નંબર 36 સાંદ્ર H2SO4માં ક્લોરાઇડ ક્ષાર ઉમેરતા રંગવિહીન ધુમાડા ઉદ્ભવે છે પરંતુ આયોડાઇડ ક્ષારના કિસ્સામાં જાંબલી ધુમાડા નીકળે છે કારણ કે તો મિત્રો આનો સાચો જવાબ આવશે સી HIનું I2માં ઓક્સિડેશન થવાથી। પ્રશ્ન નંબર 37 અંતર્ગોળ અરીસાના ધ્રુવથી વસ્તુ U1 અને U2 અંતરે મળે છે જો મોટવણી સમાન હોય તો તેની કેન્દ્ર લંબાઈ। તો મિત્રો આનો સાચો જવાબ આવશે બી U1+U2/2। પ્રશ્ન નંબર 38 સાહિત્યકાર અશોક ચાવડાનું ઉપનામ જણાવો। તો મિત્રો આનો સાચો જવાબ આવશે એ બેડિલ। પ્રશ્ન નંબર 39 એક બલ્બના ટંગસ્ટન તારનો 27°C તાપમાને અવરોધ 18 ઓહ્મ છે આ બલ્બને 45 વોલ્ટના વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે જોડતા તેમાંથી 0.25 એમ્પિયર સ્થિર પ્રવાહ પસાર થાય છે જો ટંગસ્ટનનું આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 4.5 × 10⁻³ K⁻¹ હોય તો બલ્બના ફિલામેન્ટનું તાપમાન શોધો। તો ઓહ્મનો નિયમ જળવાય છે તેમ ધારો। મિત્રો આનો સાચો જવાબ આવશે
डी 2300 के केल्विन। प्रश्न नंबर 40, भारत सरकार द्वारा द एनवायरमेंट प्रोटेक्शन एक्ट क्यारे पसार करवामां आव्यो, तो मित्रों आनो साचो जवाब छे सी 1986। प्रश्न नंबर 41, वन माइक्रोसी मूल्य ना बे विजाती विद्युत भारों ने 2 सेंटीमीटर अंतरे गोठवता एक विद्युत डायपोल नी रचना थाई छे, आ रचना ने 10^5 Vm -1 तीव्रता ना समान विद्युत क्षेत्र में मुकेल छे, आ डायपोल ने समतोलन स्थिति माथी 180 डिग्री नु परिभ्रमण करवा माटे करो पट्टू कार्य, तो मित्रों आनो साचो जवाब छे ए 4 × 10^-3। प्रश्न नंबर 42, संयोजन x ने गरम करता रंगविहीन वायु उत्पन्न થાય છે અને અવશેષ મળે છે જેને પાણીમાં ઓગાળતા સંયોજન y પ્રાપ્ત થાય છે જેમાં વધુ પ્રમાણમાં CO2 પસાર કરતા સંયોજન z મળે છે જે ઘન પદાર્થ સ્વરૂપે મળે છે, આ પદાર્થને ગરમ કરતા ફરીથી સંયોજન x પ્રાપ્ત થાય છે, તો તે સંયોજન ખાલી જગ્યા છે, તો મિત્રો આનો સાચો જવાબ છે a CaCO3। प्रश्न नंबर 43, संधि नो विग्रह करो भूर्जित, तो मित्रों आनो साचो जवाब छे सी भू वत्ता उज्जित। प्रश्न नंबर 44, 12C + 9 H2SO4 रिएक्शन x + 6 H2O + 9 SO2 આપેલી પ્રક્રિયામાં x શું છે, તો મિત્રો આનો સાચો જવાબ છે a મેલેટિક એસિડ। પ્રશ્ન નંબર 45, પ્રસિદ્ધ નવલખા મંદિર ક્યાં જિલ્લામાં આવેલું છે, તો મિત્રો આનો સાચો જવાબ છે b દેવભૂમિ દ્વારકા। પ્રશ્ન નંબર 46, 6.3 ગ્રામ ઓક્ઝેલિક એસિડ નું 250 મિલી જલી દ્રાવણ બનાવવામાં આવેલ છે, આ દ્રાવણના 10 મિલી નું સંપૂર્ણ તટસ્થીકરણ કરવા માટે 0.1 NaOH ના દ્રાવણના કેટલા કદની જરૂર પડશે, તો મિત્રો આનો સાચો જવાબ આવશે a 40 મિલી। પ્રશ્ન નંબર 47, અવરોધોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધ RP = R1 R2 R1 R2 સૂત્રથી મળે છે, તો डेल्टा आरपी डिवाइडेड बाय आरपी रेस टू 2 इज इक्वल टू, तो मित्रों आनो साचो जवाब छे डी डेल्टा R1 डिवाइडेड बाय R1 स्क्वायर प्लस डेल्टा R2 डिवाइडेड बाय R2 स्क्वायर। प्रश्न नंबर 48, वास्तविक वायु माटे वांडर वाल्से दबाणना समीकरण में सुधारो कर्यो, राइट, तो आमा साचो जवाब आवशे सी NRT डिवाइडेड बाय V -NB। પ્રશ્ન નંબર 49, 1000 ઓહ્મ અવરોધવાળા વોલ્ટમીટરમાંથી 100 મિલી એમ્પિયર વિદ્યુતપ્રવાહ પસાર કરતા તે પૂર્ણ સ્કેલ આવર્તન બતાવે છે, તેને 1 એમ્પિયર વિદ્યુતપ્રવાહ માપે તેવા એ મીટરમાં રૂપાંતર કરવા જરૂરી શન્ટ S = ખાલી જગ્યા ઓહ્મ હશે, મિત્રો આનો સાચો જવાબ છે ડી 111। પ્રશ્ન નંબર 50, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ દ્વારા અપાતી વિવિધ લોન અન્વયે કઈ યોજના માટે લોનની મર્યાદા મહત્તમ મર્યાદા ₹50,000 સુધીની રાખવામાં આવેલ છે, તો મિત્રો આનો સાચો જવાબ છે ડી લઘુત્તમ લઘુસ્તરી ધિરાણ યોજના। પ્રશ્ન નંબર 51, 4-1 સમાન અવરોધોને શ્રેણીમાં એક બેટરી સાથે જોડતા 20 વોલ્ટ પાવર વપરાય છે, જો આ ચારેય અવરોધોને સમાંતરમાં તે જ બેટરી સાથે જોડવામાં આવે તો ખાલી જગ્યા પાવર વપરાશે, તો મિત્રો આનો સાચો જવાબ છે ડી 320 વોટ। પ્રશ્ન નંબર 52, 1.615 ગ્રામ નિર્જળ સારને ભેજયુક્ત હવામાં મૂકતા તેનું વજન 2.875 ગ્રામ માલુમ પડ્યું, નિર્જળ સારના તત્વોનું ટકાવાર પ્રમાણ નીચે મુજબ છે, ZN = 40.6, S = 19.8 અને O = 39.6। જો સારનું સંપૂર્ણ જલીકરણ થતું હોય તો સ્ફટિક જળના અણુઓની સંખ્યા શોધો, તો મિત્રો આનો સાચો જવાબ છે D7। પ્રશ્ન નંબર 53, સાહિત્યકાર ગુણવંત શાહનું જન્મસ્થળ જણાવો, તો મિત્રો આનો સાચો જવાબ છે એ રાંદેર। પ્રશ્ન નંબર 54, સલ્ફ્યુરિક એસિડ H2SO4ના દ્રાવણની મોલારિટી અને મોલારિટી અનુક્રમે 94.5 અને 11.5 છે, તો આ દ્રાવણની ઘનતા કેટલી હશે, તો મિત્રો આનો સાચો જવાબ છે બી 1.25 ગ્રામ લીટર -1। પ્રશ્ન નંબર 55, ફિલ ઇન ધ બ્લેન્ક, બોથ ધ ટાઈગર એન્ડ લેપર્ડ આર કેટ્સ, ધ ફોર્મર એનિમલ is much larger than the blank, તો આનો સાચો જવાબ છે એ લેટર। પ્રશ્ન નંબર 58, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચી જોડણી શોધો, મિત્રો આનો સાચો જવાબ છે ડી તાત્વિક। પ્રશ્ન નંબર 59,
30 एनसी अने माइनस 20 एनसी विद्युत भार धरावता बे कणों ने एक बीजा थी 15 सेंटीमीटर अंतरे राखेला से आ बन्ने कणों ने जोड़ती रेखा पर बिंदुओए विद्युत स्थितिमान शून्य थाय से खाली जगह तो एमा साचो जवाब आवशे मित्रों डी 9 सेंटीमीटर 45 सेंटीमीटर राइट प्रश्न नंबर 60 डेल्टा यू इज इक्वल टू क्यू प्लस डब्ल्यू आ समीकरण थर्मोडायनेमिक्स नो कयो नियम दर्शावे छे तो मित्रों आनो साचो जवाब छे डी प्रथम प्रश्न नंबर 61 जो गोळाना कदना मापनमां प्रतिशत त्रुटि 3% होय तो तेनी सपाटीना क्षेत्रफळना मापनमां प्रतिशत त्रुटि तो मित्रों आनो साचो जवाब छे ए 2% प्रश्न नंबर 62 NaNO3 ने गरम करता शुं उत्पन्न थशे तो मित्रों आनो साचो जवाब छे ए O2 राइट પ્રશ્ન નંબર 63 નીચે આપેલ વાક્યનો અલંકારનો પ્રકાર જણાવો ઈશ્વરની કલ્પના જાણે મરતી મરતી પાછી આવી તો મિત્રો આનો સાચો જવાબ છે એ ઉત્પ્રેક્ષા પ્રશ્ન નંબર 64 સીઓની ઝેરી અસરના ભોગ બનેલા દર્દીને કૃત્રિમ શ્વાસોચ્છવાસની પ્રક્રિયા માટે ઉપયોગી કાર્બોજનમાં વાયુ મિશ્રણનું પ્રમાણ કેટલું હોય છે મિત્રો આનો સાચો જવાબ છે એ 95% O2 પ્લસ 5% CO2 પ્રશ્ન નંબર 65 એમએસ વર્ડમાં કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરીને રજિસ્ટરનો લોગો આર ઉમેરી શકાય છે તો મિત્રો આનો સાચો જવાબ છે સી કંટ્રોલ અલ્ટર પ્લસ આર પ્રશ્ન નંબર 66 એક કાર્બોનિક સંયોજન NaHCO3 ના દ્રાવણ સાથે ઉભરા આપે છે તેને NaOH માં ઓગાળીને જ્યારે તેમાં મંદ HCl ઉમેરવામાં આવે છે ત્યારે અવક્ષેપણ પામે છે તો તે સંયોજન કયો હશે તો મિત્રો આનો સાચો જવાબ આવશે એ એસિટિક એસિડ પ્રશ્ન નંબર 67 એક સમઘનનું દળ 39.3g લંબાઈ 5.12 સેન્ટીમીટર પહોળાઈ 2.56 સેન્ટીમીટર અને જાડાઈ 0.37 સેન્ટીમીટર છે જો દળના માપનમાં અચોક્કસાઈ પ્લસ માઇનસ 0.1g અને લંબાઈ પહોળાઈ અને જાડાઈના માપનમાં અચોક્કસાઈ પ્લસ માઇનસ 0.01 સેન્ટીમીટર છે તો ઘનતામાં માપનમાં અચોક્કસાઈ ખાલી જગ્યા જી સેન્ટીમીટર રેસ ટુ માઇનસ 3 તો મિત્રો આનો સાચો જવાબ છે એ 0.29 પ્રશ્ન નંબર 68 એક્સ વર્ષ પહેલાં પિતા અને બે પુત્રોની ઉંમરનો સરવાળો વાય વર્ષ હતો બે વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો તો મિત્રો આનો સાચો જવાબ છે બી 3x પ્લસ વાય પ્લસ 6 પ્રશ્ન નંબર 69 એ મીટરમાં કુલ પ્રવાહનો 0.5 જેટલો ભાગ ગેલ્વેનોમીટરમાંથી પસાર થાય છે જો ગેલ્વેનોમીટરનો અવરોધ જી હોય તો એ મીટરનો અવરોધ તો મિત્રો આનો સાચો જવાબ આવશે એ જી ડિવાઇડેડ બાય 200 પ્રશ્ન નંબર 70 ગીવ એડજેક્ટિવ ફોર્મ ઓફ એન એનેમી મિત્રો આનો સાચો જવાબ છે સી ઇનિમિકલ રાઈટ પ્રશ્ન નંબર 71 પણ એનો આન્સર મને મળ્યો નથી હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 73 લેખક સાહિત્યકાર ગુણવંત શાહની કૃતિ જણાવો તો મિત્રો આનો સાચો જવાબ આવશે ડી કાર્ડિયોગ્રામ પ્રશ્ન નંબર 74 300K તાપમાને એક લીટર દ્રાવણમાં 36 ગ્રામ ગ્લુકોઝ ઓગાળવાથી બનતા દ્રાવણનું અભિસરણ દબાણ 4.98 બાર થાય છે જો આ જ તાપમાને દ્રાવણનું અભિસરણ દબાણ 1.76 બાર હોય તો તે દ્રાવણની સાંદ્રતા કેટલી થશે તો મિત્રો આનો સાચો જવાબ છે એ 0.071 m પ્રશ્ન નંબર 75 સ્ક્રબર્સથી કયું પ્રદૂષણ ઘટાડી શકાય તો મિત્રો આનો સાચો જવાબ છે સી હવાનું પ્રશ્ન નંબર 76 300K તાપમાને H2S વાયુને એક લીટર પાણીમાંથી પસાર કરતાં કેટલા મિલીમોલ દ્રાવ્ય થશે તો મિત્રો આનો સાચો જવાબ છે એ 2.9758 પ્રશ્ન નંબર 77 હવામાં રચાતા પરપોટાની અંદર અને બહારના દબાણનો તફાવત PI માઇનસ PO ઇઝ ઇક્વલ ટુ 4T ડિવાઇડેડ બાય R છે જ્યાં R એ પરપોટાની ત્રિજ્યા અને T પ્રવાહીનું પૃષ્ઠ તાણ છે તો પ્રવાહીના પૃષ્ઠતાણનું પારિમાણિક સૂત્ર તો મિત્રો આનો સાચો જવાબ છે C m^1 l^0 t^-2 રાઈટ પ્રશ્ન નંબર 78 નીચે આપેલ વાક્યમાંથી રેખાંકિત ક્રિયા વિશેષણનો પ્રકાર જણાવો ભગવાન આપણી આસપાસ હોય છે તો મિત્રો આનો સાચો જવાબ છે ડી સ્થળવાચક રાઈટ હવે મિત્રો આપણે જોઈશું પ્રશ્ન નંબર 80 એક સમઘન ટાંકીની ઊંચાઈ 25 મીટર છે તો તેમાં
કેટલું પાણી સમાય તો મિત્રો આનો સાચો જવાબ છે એ 15625 ઘન મીટર પ્રશ્ન નંબર 81 વર્નિયર કેલિપર્સમાં મુખ્ય સ્કેલના એક વિભાગનું માપ 1 સેન્ટીમીટર છે વર્નિયર સ્કેલના n વિભાગ મુખ્ય સ્કેલના n-1 વિભાગ સાથે બંધબેસતા આવે છે તો વર્નિયર કેલિપર્સનું લઘુત્તમ માપ ખાલી 1 સેન્ટીમીટર થાય તો મિત્રો આનો સાચો જવાબ છે dx/n પ્રશ્ન નંબર 82 BCl 3 ની પાણી સાથેની પ્રક્રિયાથી નીચેના પૈકી શું મળે તો મિત્રો આનો સાચો જવાબ છે A H3BO3 HCl પ્રશ્ન નંબર 83 ભારતમાં નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની રચના ક્યાં કયા વર્ષમાં કરવામાં આવી તો મિત્રો આનો સાચો જવાબ છે B વર્ષ 2005 પ્રશ્ન નંબર 84 સંપર્ક વિધિમાં H2SO4 ના ઉત્પાદનમાં SO2 માંથી SO3 મેળવવા કયો ઉદ્દીપક વપરાય છે તો મિત્રો આનો સાચો જવાબ છે C V2O2 પ્રશ્ન નંબર 85 નીચે દર્શાવેલા જોડકા યોગ્ય રીતે જોડો તો મિત્રો આનો સાચો જવાબ છે D A-1 C-4 B-3 અને D-2 હવે મિત્રો આપણે જોઈશું પ્રશ્ન નંબર 86 18% W/W ગ્લુકોઝના જલી દ્રાવણમાં ગ્લુકોઝના મોલ અંશ કેટલા થશે તો મિત્રો આનો સાચો જવાબ છે D 0.021 હવે પ્રશ્ન નંબર 87 વિસ્ટન બ્રિજના પરિપથમાં આકૃતિમાં દર્શાવ્યા મુજબ જુદા જુદા મૂલ્યના અવરોધો જોડેલ છે ગેલ્વેનોમીટરમાંથી હોય તો પ્રવાહ શૂન્ય છે જો તાપી અસરો અવગણવામાં આવે તો નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં ગેલ્વેનોમીટરમાંથી હોય તો પ્રવાહ શૂન્ય ન થાય તો મિત્રો આનો સાચો જવાબ છે ડી અવરોધ R1 અને R2 અદલબદલ કરવાથી પ્રશ્ન નંબર 88 નીચે આપેલા સાદા વાક્યોને જોડતા યોગ્ય સંયોજક જણાવો મહુડા હતા દોડીના ઝુમખા લટકી આવ્યા તો મિત્રો આનો સાચો જવાબ છે ડી જ્યાં ત્યાં હવે મિત્રો આપણે જોઈશું પ્રશ્ન નંબર 89 પોટેન્શિયોમીટર તારનો વિશિષ્ટ અવરોધ 10-12 ઓમ અને તેમાં વહેતો પ્રવાહ 0.5 એમ્પિયર છે જો તારના આડછેદનું ક્ષેત્રફળ 10-6 એમ સ્ક્વેર હોય તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન ખાલી જગ્યા Vm-1 થશે મિત્રો આનો સાચો જવાબ છે B 5×10-7 પ્રશ્ન નંબર 90 ઉમરપાડા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે તો મિત્રો આનો સાચો જવાબ છે સી સુરત પ્રશ્ન નંબર 91-10V વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુ પાસે રહેલા 4C વિદ્યુત ભારને વી વોલ્ટ વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુ પર લઈ જતા થતું કાર્ય 100 જૂલ હોય તો V=2 મિત્રો આનો સાચો જવાબ છે બી 15 પ્રશ્ન નંબર 92 ફળ જેવી મીઠી વાસ ઉદ્ભવે છે જ્યારે તો મિત્રો આનો સાચો જવાબ છે બી આલ્કોહોલની ગ્લેશિયલ એસેટિક એસિડ સાથે સાંદ્ર H2SO4 સાથે પ્રક્રિયા થાય છે ત્યારે પ્રશ્ન નંબર 93 જ્યારે સોડિયમને પ્રવાહી એમોનિયામાં ઓગાળી દ્રાવણ બનાવવામાં આવે છે ત્યારે ઘેરો વાદળી રંગ પ્રાપ્ત કયા કારણે થાય છે મિત્રો આનો સાચો જવાબ છે બી એમોનિયમ ઇલેક્ટ્રોન પ્રશ્ન નંબર 94 એનો જવાબ મળ્યો નથી પ્રશ્ન નંબર 95 સાહિત્યકાર અશોક પિતાંબર ચાવડાની રચના જણાવો તો મિત્રો આનો સાચો જવાબ છે એ પગલા તળાવમાં પ્રશ્ન નંબર 96 એક સ્પેક્ટ્રોમીટરના વર્નિયર સ્કેલના 30 કાપા એ તેના મુખ્ય સ્કેલના 29 કાપા સાથે બંધબેસતા આવે છે જો તેના મુખ્ય સ્કેલના એક વિભાગનું મૂલ્ય 0.5 ડિગ્રી હોય તો તેનું લઘુત્તમ માપ તો મિત્રો આનો સાચો જવાબ છે એ 1 મિનિટ પ્રશ્ન નંબર 97 બાજુના પરિપથમાં જોડેલ ગેલ્વેનોમીટરનો અવરોધ 5 ઓમ છે તો ગેલ્વેનોમીટરમાંથી હોય તો વીજ પ્રવાહ ખાલી જગ્યા હશે તો મિત્રો આનો સાચો જવાબ આવશે બી 2/17 એ પ્રશ્ન નંબર 98 રૂપિયા 1000નું 6% લેખે 3 માસનું વ્યાજ શોધો તો મિત્રો આનો સાચો જવાબ આવશે બી રૂપિયા 15 પ્રશ્ન નંબર 99 લેમડા જેટલી વિદ્યુતભાર ધરાવ ઘનતા ધરાવતો એક અનંત લંબાઈનો તાર એ લંબાઈના સમઘનની કોઈ એક બાજુમાંથી પસાર થાય છે તો સમઘનમાંથી પસાર થતું કુલ ફ્લક્સ મિત્રો આનો સાચો જવાબ છે સી λ/4E0 પ્રશ્ન નંબર 100 નીચે આપેલ શબ્દોમાંથી કયો શબ્દ વલય શબ્દનો સમાનાર્થી નથી તે જણાવો તો સમાનાર્થી નથી એવું પૂછ્યું છે એટલે ડી આવશે કંકણ રાઈટ તો મિત્રો આ હતું આપણું ગુજરાત ગૌણ સે અપસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલું
लैब असिस्टेंट नो पेपर सॉल्यूशन। तो मित्रों आ पेपर सॉल्यूशन ना आंसर्स जो या बाद तुम्हारा मार्क्स કેટલા થતા હોય તે તમે કમેન્ટ માં લખીને જણાવો અને એના દ્વારા આપણે નક્કી કરી શકે કે કોનું મેરિટ કેટલું રહેશે। તો ફ્રેન્ડ્સ મેં આશા રાખતા હું કે આપ લોકો એ વિડિયો પસંદ આવી હોગી, વિડિયો પસંદ આવી હોગી તો વિડિયો કો લાઈક કર દેના ઓર અપને ફ્રેન્ડ્સ કે સાથ શેર કર દેના તાકિ મુજે ભી મોટિવેશન મિલે ઓર એસે હી અમેઝિંગ વિડિયોઝ કે સાથ અગલી બાર મિલતે રહેંગે। તો અગર આપ લોગ નયે હો તો ચેનલ કો સબસ્ક્રાઇબ કર લેના। તબ તક કે લિયે ટેક કેર, બાય બાય।